नमस्कार विद्यार्थी मित्रों, केम छो? आप सहु घरे रहो अने सुरक्षित रहो। हूँ पारनेरिया संध्या, एलपी सवाणी, रिवरसाइड इंग्लिश मीडियम स्कूल डभोली ब्रांच माथी गुजरातीना शिक्षिका आप सौनु स्वागत करू छू। धोरण 10 विषय गुजराती, काव्य एक मोरली, तेनू साहित्य प्रकार छे पद अने तेना कवयित्री छे मीराबाई। तो चालो विद्यार्थी मित्रों, आपणे हवे काव्य तरफ आगळ वधीए। विद्यार्थी मित्रों, काव्य एक मोरली मीराबाई, आ काव्य आपणे अगाउ समझी चुक्या छे, छतां पण आजे आपणीनु एक वखत पुनरावर्तन करी लईए। कारण के जे विद्यार्थी मित्रों पहला आ काव्य समझवानी रही गया छे अथवा तो जेमनी लिंक उड़ी गई छे तेओ फरी एक वखत जोई लेजो अने बाकीनानु पण फरी एक वखत पुनरावर्तन थई जशे। मीराबाई तेमनो जन्म ईस्वीसन 16मी सदी, तेओ राजस्थानना राजकुटुंबमां जन्म्या हता अने बाळपणथी ज कृष्ण भक्तिना रंगे रंगाया हता। बाळपणमां तेमने साधु संतोनुं सानिध्य मळ्युं हतुं। तेमना कृष्ण भक्तिना पदों गुजराती उपरांत व्रज, राजस्थानी अने हिंदी भाषामां पण मळे छे। तेमना पदोमां कृष्ण माटेनी झंखनानुं भाववाही निरूपण जोवा मळे छे। संत हृदयनी वेदनानी तीव्रता अने भाषानी सादगी माटे तेमना पदों जाणीता छे। मीराबाईना पदोमां कृष्ण प्रत्येनो प्रेम अने भक्ति सदा देखाय छे। आ पदमां पण कवियत्रीए कृष्णनी लीलाओनुं वर्णन कर्युं छे। वृंदावनमां वागती कृष्णनी मुरलीना सुरनो नाद आखा गगनने गजवे छे। गोपीओ पासे कृष्ण दधीना दान मांगे छे तो ए गोपीओने कृष्ण वहालो ज लागे छे। कृष्णनी वृंदावननी रासलीलानुं सुंदर वर्णन मीराबाई करे छे। कृष्णनो शणगार अने रास सौने घेला करे छे। मीराबाई कहे छे, कृष्णना दर्शन मात्रथी बधा दुख दूर थाय छे। भक्तिना आ पदमां मोरलीनो महिमा गाता गाता मीराबाई कृष्णनो महिमा प्रकट करे छे। मोरली, मोरली तो श्रीकृष्णने खूब ज वहाली हती अने मोरली ए एक वाजिंत्र जे वगाड़वानुं होय छे, होठ पर राखीने फूक मारवानी होय छे। तमने खबर छे के वांस जे अंदरथी पोली होय तेनी अंदर छिद्रो पाड़ीने एटले के काणाओ पाड़ीने तेमां फूक वडे सुरमई अवाज काढवामां आवे छे अने आंगळीओ वडे ते काणाने ऊपर हाथ फेरवीने फूक मारवामां आवे छे। एवुं आ मोरली एक वाजिंत्र के जे श्रीकृष्णने अत्यंत प्रिय हतुं। आ मीराबाई ए आ काव्य लख्युं छे ते तमने खबर ज छे के मीराबाई अने नरसिंह मेहता मोटे भागे एमणे कृष्ण भक्तिना ज गीतो लख्या छे। तो आपणे आ कविताने एक वखत एमनुं पठन करी जईए। वागे छे रे वागे छे, वृंदावन मोरली वागे छे, तेनो नाद गगनमां गाजे छे, वृंदावन मुरली वागे छे। वृंदाते वनने मारक जाता वहलो दान दधीना मांगे छे, वृंदाते वनमां रास रच्यो छे वहलो रास मंदळमां बिराजे छे, वृंदावन मुरली वागे छे। पीळा पीतांबर जड़कसी जामा पीरोते पटको बिराजे छे, काने ते कुंडळ मस्तके मुकट मुख पर मोरली विराजे छे, वृंदाते वनमां मोरली वागे छे। वृंदाते वननी कुंज गलीमां वालो थनक थनक थई नाचे छे, बायमीरा के प्रभु गिरधर नागुण दर्शन थकी दुख भांगे छे, वृंदावन मोरली वागे छे। तो चालो विद्यार्थी मित्रों, आपणे हवे आ कविताने समझी लईए। हवे मोरली वागे छे अने ते पण वृंदावनमां। हवे वृंदावन एटले शुं? एटले तुलसीओनुं वन, एटले के वृंदावन। आपणे समझीए हवे काव्य। वागे छे रे वागे छे,
વૃંદાવન મોરલી વાગે છે કે આ વૃંદાવનની અંદર મોરલી વાગે છે અને તેનો નાદ ગગનમાં ગાજે છે અને એનો જે નાદ એટલે કે અવાજ છે તે ગગન એટલે કે આકાશ એની અંદર તેનો અવાજ ગાજી રહ્યો છે એવી આ મોરલી એ વૃંદાવનમાં વાગે છે। વૃંદા તે વનની માર્ગ જાતા વહલોર દાણ દધીના માંગે છે કે વૃંદાવનને રસ્તે જઈએ તો વહલો એટલે શ્રીકૃષ્ણ, દાણ એટલે કે જકાત આપણને અહીં શબ્દમાં શબ્દ સમજૂતીમાં આપ્યો છે કે દાણ એટલે કે જકાત કર વેરો, એ દધી એટલે કે દહીં, એ દહીંના દાણ માંગે છે કે જતા પહેલા શ્રીકૃષ્ણને આપતા જવું પડે। અને વૃંદા તે વનમાં રાસ રચ્યો છે, વહલો રાસ મંડળમાં બિરાજે છે કે આ વૃંદાવનમાં જે મોરલી વાગે છે અને ત્યાં જે કૃષ્ણ દહીંના દાણ માંગે છે અને તે વૃંદાવનની અંદર રાસ રચાયો છે એટલે બધા ભેગા મળીને રાસ રમે ને દાંડિયા થકી તે, અને એ રાસ મંડળ જે બધા ભેગા થઈને રમે છે તે એ આખા મંડળની અંદર શ્રી કૃષ્ણ બિરાજે છે। બિરાજે છે એટલે કે શોભે છે, અત્યંત શોભે છે, વૃંદાવનમાં મોરલી વાગે છે। આગળ જોઈએ, પીળા પીતાંબર ઝરકસી જામાં પીળો તે પટકો બિરાજે છે, કાને તે કુંડળ મસ્તકે મુકટ મુખ પર મોરલી બિરાજે છે। જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં આ જે બંને પંક્તિઓ છે તેમાં શ્રીકૃષ્ણના પહેરવેશનું વર્ણન છે। પીળા પીતાંબર એમને પીળા પીતાંબર પહેર્યા છે અને ઝરકસી, ઝરકસી એટલે કે જરીકામવાળા જામા એટલે કે અંગરખું પહેર્યું છે, અને પીળો પટકો, પટકો એટલે કે લુગડાનો ટૂંકો કટકો, જો આ શબ્દાર્થમાં છે, પટકો એટલે લુગડાનો કટકો, ટૂંકો નાનો કટકો છે તેણે પોતાના ખભા ઉપર નાખ્યો હશે, તે ખૂબ જ શોભે છે પીળા કલરનો। કાને તે કુંદળ, કાનમાં પહેરવાનું અલંકાર, એક કાનમાં કુંડળ છે અને મસ્તક ઉપર મુકટ છે, કેટલું સુંદર આ શ્રીકૃષ્ણનું વર્ણન, અને મુખ ઉપર મોરલી બિરાજે છે, એમના હોઠ ઉપર આ મોરલી છે તે શોભી રહી છે, એ મોરલીની શોભા પણ શ્રીકૃષ્ણના હોઠ ઉપર પડવાને કારણે થઈ છે, તેથી આ મોરલીની શોભા પણ વધી ગઈ છે। આખો બંને પંક્તિઓમાં શ્રીકૃષ્ણનું વર્ણન છે કે તેમણે પીળા પીતાંબર પહેર્યા છે, ઝરકસી જામા પહેર્યા છે અને પીળા કલરનો પટકો એટલે કે કટકો છે, તેમના કાનમાં કુંડળ છે અને માથા ઉપર મુગટ છે, અને તેમના મુખ ઉપર મોરલી શોભી રહી છે, અત્યંત શોભી રહી છે, વૃંદાવનમાં મોરલી વાગે છે। આગળ જોઈએ, વૃંદા તે વનની કુંજ ગલીમાં વહલો થનક થનક થઈ નાચે છે, મીરાબાઈ કે પ્રભુ ગીરધર નાગુણ દર્શન થકી દુઃખ ભાંગે છે। અહીં કવિયત્રી કહે છે કે વૃંદાવનની કુંજ ગલી, કુંજ ગલી એટલે કે વૃંદાવનમાં જે વૃક્ષોની ઘટાઓ છવાયેલી હોય એવી ગલીઓ બની ગયેલી છે, તેમાં જે વહલો જાય છે ત્યાં એ થનક થનક થઈ નાચે છે, એટલે ખૂબ ખુશ થઈને આ શ્રીકૃષ્ણ નૃત્ય કરે છે, નાચે છે। અને બાઈ મીરા, આ મીરાબાઈ કહે છે કે આ પ્રભુ ગિરધર નાગુણ, શ્રીકૃષ્ણનું જ નામ છે ને ગિરધર, કારણ કે તેમણે ગિરીને ધારણ કર્યો હતો એટલે તેમનું નામ ગિરધર, મુરલીધર એટલે મુરલીને ધારણ કરી હોય એટલે મુરલીધર, એમ કહેવાય છે ને શ્રીકૃષ્ણના તો ઘણા નામો છે કે કૃષ્ણ તારા હજારો નામ, કયા નામે લખવી કંકોત્રી, એવી પણ કહેવત છે। તો એમના આ શ્રીકૃષ્ણના જે ઘણા નામો છે તેમાંનું આ એક નામ છે, કયું, ગિરધર, ગિરધર મુરલીધર, બરાબર ને, અહીં વહલું પણ આપ્યું છે। અને એમના દર્શન કરીએ, ગિરધરના ગુણ ગાવા કહે છે, અને એમના દર્શન કરવાથી તો બધા જ દુઃખ ભાંગે છે, દૂર થઈ જાય છે, એમ કવિત્રી જણાવે છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો। હવે આ કાવ્ય અહીં પૂરી થાય છે, આપણે શબ્દાર્થ જોઈ લઈએ, સમાનાર્થી શબ્દ, દાણ એટલે કે જકાત કર વેરો, દહી એટલે કે દહી મહી ગોરસ, આ દહીંના જ આ બધા સમાનાર્થી શબ્દો છે,
જરકસી એટલે કસબી, કસબના ભરતવારું, નાદ એટલે કે અવાજ, ઘોષ, રવ, પટકો એટલે લુગડાનો ટૂંકો કટકો, અને શબ્દસૂહ માટે એક શબ્દ પણ છે કે માથે અથવા કમરે બાંધવાનો લુગડાનો કટકો, ભાંગે એટલે દૂર થવું, ગગન એટલે કે આકાશ, આભ, વન એટલે કે અરણ્ય, જંગલ, તળપદા શબ્દ, થઈ એટલે થઈ અને માર્ગ એટલે માર્ગ. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ કાવ્યમાં જો ન સમજ પડી હોય પહેલા તો પણ હવે સમજ પડી જ ગઈ હશે. તો આજે આપણે અહીં સ્ટોપ થઈએ છીએ. નેક્સ્ટ ટાઈમ ફરી મળીશું. ત્યાં સુધી જય હિન્દ.